खबर नहोती के जिंदगी ने रंगत मड़ी जसे, खबर नहोती के जिंदगी ने रंगत मड़ी जसे, तमारा स्नेहनी सुवाड़ी संगत मड़ी जसे, दिल खोली सक्यो जेनी पासे प्रेम थी, एवं जीवन में कोई अंगत मड़ी जसे, अने असो अने असावी लियो बे घड़ी स्नेह में वितावी लियो, असो अने असावी लियो बे घड़ी स्नेह में वितावी लियो, काल फरी मड़िया के न मड़िया, आज ने प्रेम थी वतावी लियो। विजय रावल ना नमस्कार। पंकज भाई आज तुमने बधाई ने दांत कटवा माटे मने अहींया बोलाव्यो छे। घणा एम कहे छे के हसे एनु घर वसे, आमा जेटला पैणेला बैठा होय ने हृदय ऊपर हाथ मूकीने कहेजो घर वैसा पछी कोई ईशू छे। खरेखर मने अहींया दांत कटवा बोलाव्यो, हुं एवुं मानुं छुं के अहींया 20 पुरुषों ने 20 बहनों छे, 40 जना छे, 20-20 ना बे विभाग पाड़ी ने अर्धी कलाक जो गलगलिया कर लीधा होत तो ये दांत ज आववाना हता। पण तमने बधाई ने दांत कटवा माटे मने आज अहींया बोलाव्यो छे, एटले हूँ कायम माटे मारा मित्र नी वात करू छू। मारो मित्र तरुण एक एवो अद्भुत पात्र छे, अने केवो अद्भुत पात्र छे एनुं तमने एक वर्णन आपी दऊं के एनो बेठी दड़ीनो बांधो छे, बेठी दड़ीनो बांधो छे, ज्यां जो त्यां शरीरमां हांधो छे, ई ज मारा बधाई મિત્રોને વાંધો છે, મગજનો અડધો ગાંડો છે, અને તોય મારો મિત્ર તરુણ હજી વાંઢો છે, એવો તરુણ ભૂગા ગાડી નાખે એમ। હું એની વાત કરું, તરુણ હમણાં એક દી આવીને મને કે વિજય 4000 રૂપિયાનું કોટ સૂટ સીવડાયું, મેં કીધું બહુ સરસ કહેવાય, મને કે વાત તો સાંભળ, હજી પહેલી જ વખત પહેરી નીકળો ત્યાં કાગડો ચરકો, પણ માતાજીની દયા કેવી કે ટાણે બગાસું આવી ગયું। મેં કીધું કોડાઈ માતાજીની દયાનો કહેવાય, તારી કઠણાઈ કહેવાય। તરુણ હમણાં એક દી આવીને મને કે વિજય મને 100 રૂપિયા દે, મેં કીધું 100 રૂપિયાને હું કરવા, મને કે ગાંડા માટે સ્વિમિંગ પુલ બનાવવો છે, તારે નાવું આવવું હોય તો મને કે છૂટ છે। મેને 100 રૂપિયા આપ્યા, 5-6 મહિના થયા, એટલે મેં કીધું ઓલા ગાંડા માટે સ્વિમિંગ પુલ બનાવવાનો હતો એનું શું થયું, મને કે તને નથી ખબર, મેં કીધું હું, મને કે સ્વિમિંગ પુલ બની ગયો ત્યારે કોક ગાંડો ઊંધો કૂદકો મારે, કોક ગાંડા છતો કૂદકો મારે, કોક ગાંડા ઉપરથી દુબાકો મારે, મને કે પાણી ભરાઈ જાય પછીની તો મજા જોજે, ગાંડા વગર પાણીએ દુબાકા દેતા હતા, ગાંડા કે નહીં કે હા હા। હમણાં એક દી તરુણ આવીને મને કે વિજય 6 લાખ રૂપિયાનો બંગલો બનાવ્યો, મેં કીધું શું વાત કરે છે, મને કે વાત તો સાંભળ, 6 લાખના બંગલામાં 3 લાખનું તો લેટ્રિન બનાવ્યું છે, તી મને તો વગર ડાકલે દેવાવી ગયા, મેં કીધું આ જોવા જવું પડશે, મેં એનું મકાન જોવા ગયો, 3 રૂમ ટેનામેન્ટ હતો, મેં કીધું આને બંગલો ન કહેવાય ટેનામેન્ટ કહેવાય, હવે 3 લાખનું લેટ્રિન આપણે કોઈ દી સપનામાં ન જોયું, મેં કીધું એ તો દેખાડ, જોયું તો હાવ સાદુ ને સિમ્પલ, મેં કીધું આમાં હારી ટાઇલ્સ હારી લાદી નથી નાખી, આમાં 3 લાખું હેઠે ડાયટાસ, મને કે માથે તો બેસ, હું તો માથે બેઠો,
એને એક સ્વીચ ચાલુ કરી, ભાઈ આખું લેટ્રિન ધ્રુજો ધડધડધડધડધડધડધડધડ. 15 મિનિટ એવું આવ્યું. મેં કીધું આ બધું શું છે? મને કે તને નથી ખબર. મેં કીધું હું? મને કે 12 વર્ષ થયા બાપા રેલવેમાં નોકરી કરે છે. જ્યાં સુધી ધ્રુજે નહીં ત્યાં સુધી મેળ ન આવે. એવો તો મારો મિત્ર છે, હો ખરેખર અદ્ભુત પાત્ર છે. હું એની વાતો કરવી એમ આહા ગાંડાની વાતો કરી એટલે વાત કરી દઉં. મારો મિત્ર છે ને અડધો ગાંડો છે. આખો ગાંડો હોય તો એનો વાંધો નથી અને આખો ડાયો હોય તો વાંધો નથી, પણ આ દોઢ ડાયા નડે. દોઢ હોય ને દોઢ અડધા અઢી નડે બહુ હાળા થઈને, એ હારા નહીં એમ. મારો મિત્ર છે એ અડધો ગાંડો છે. હમણાં એક દી મારો મિત્ર તરુણ અને એક પાછો પાછા ભૂત ને પીપળા જડી જાય. અમારી બાજુમાં બીજો મારો મિત્ર છે મયુર, ઈ અડધો ગાંડો છે. બે અડધે અડધા ગાંડા ભેગા થયા, આખો ગાંડો થઈ ગયો. બે વાતો કરતા હતા. એક જણો કે કાલ મેં મચ્છરને ઉલું બનાવ્યા. બીજો કે ઈ કઈ રીતના? ઈ કે તો કે મેં મચ્છરદાની આ બાજુ બાંધી હું તો ઓલી બાજુ, ભલે નાખી રાત મચ્છરે ફાફા મારે. તરુણ કે એમાં હું કાલ મેં આખા એસટી તંત્ર ને ઘૂમડે ચડાવ્યા. ઓલો મયુર કે ઈ કઈ રીતના? તો કે જુનાગઢ થી રાજકોટ ની ટિકિટ લીધી પછી બસ માં જ ન બેઠો, ભલે કંડક્ટર ગોતે. ગાંડા કે ને કે, પણ આલમ અજબ છે. ઈશ્વર ની એમાં બુદ્ધિશાળી તમામ નથી. આલમ અજબ છે. ઈશ્વર ની એમાં બુદ્ધિશાળી તમામ નથી. થોડી બુદ્ધિ વાળા થોડા છે. અને ગાંડા ના કે ગામ નથી. પ્યાર કરી લે પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે ગોતી લેજે ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર નથી. આની અંદર જ રામ છે, આની અંદર જ કૃષ્ણ છે. ઘટમાં હાલે છે ઘડિયાળ, તમે કાંડે બાંધીને ઝુકામ ફરો. પુરુષોત્તમ કહે પ્રાણીયા ઘટ ભીતર જોયા કરો. આ અડધા ગાંડાની વાત કરી એટલે મને વાત યાદ આવી ગઈ, પણ તરુણ નામે હક પણ એટલા જોયા હો. તરુણ એક દી આવીને મને કે વિજય ગમે એવું આરું ટેકાણું જોયા હું, મારી બા પટનારા ના પાડતી. મારી બા મારું કઈ ઠેકાણું નથી થવા દેતા. કે મેં કીધું જનેતા ને દીકરાનું એવું થોડું હોય? મને કે આ કે ગમે એવું સારું ટેકાણું જોયા હોય એટલે મારી બા ફટનારા ના પાડી દે. એટલે એક મફત સલાહ છે, મેં સલાહ આપી. મેં કીધું કામ કર, તારી બા ને ગમે એવી છોકરી ગોય તો બા જેવો રૂપ હોય, બા જેવી અણહાર હોય, બા જેવો સ્વભાવ હોય. મેં કીધું બા ને ગમે એવી છોકરી ગોય તો મને કે બાપુજી ના પાડેશ. આખી જિંદગી વાંઢો રહેજે પણ એ ધંધો ન કરતો. તરુણના કેટલાય હક પણ જોયા હો. તરુણના હક પણોની તો વાતો કરવી, તરુણની વાતો કરવી, એની સાથે આજ મારે તમને મારા પણ બે ત્રણ અનુભવોની વાતો કરવી છે. હા હા, મારા પણ બે ત્રણ અનુભવોની વાતો કરવી છે. હમણાં એક દી મારા પપ્પા મારું પ્રમાણપત્ર મારું સર્ટિફિકેટ જોતા હતા. 100 માંથી 10 અંગ્રેજીમાં, 100 માંથી 8 સંસ્કૃતમાં, 100 માંથી 6 ગુજરાતીમાં. એઠે લખ્યું તું શંકર જીવા. મારા બાપા કે આ તો અમારા વખતમાં હતા. હેઠે લખ્યું તું તમારો છોકરો નિશાળમાં ભણવા આવે, ગુંડાગર્દી કરવા આવે છે. વાંચીને બાપાની મગજની પ્રકૃતિ બદલી ગઈ. એક ફેરવીને ફળાકો માર્યો. મેં કીધું ઝાપટકા મારી. મને કે આ તારા માર્ક જો. મેં કીધું હું છે? મને કે આ તારા રિઝલ્ટ ની વાત કરું. મેં કીધું નામ તો વાંચો, જો તારા પૈડા તો તમારું નીકળું. મને કે ખબરદાર જો ખાખા ખોળા કર્યા છો. મેં કીધું તમે અમને મારો, તમને તમારા બાપા મારતા. મને કે મારવાની ક્યાં વાત કરી, મારી મારીને તોડી નાખતા. મેં કીધું એને એના બાપા મારતા. મને કે મારતા જોઈને. મેં કીધું એને એના બાપા મારતા. મને કે મારતા જોઈને. મેં કીધું એને એના બાપા મારતા. મને કે તારે આટલું બધું જાણીને કરવું છે હું? મેં કીધું મારે એ જાણવું કે આપણી કેટલી પેઢીથી ગુંડાગર્દી આવી આવે છે. બે ધોલમાં નહીં કયો આવા કોઈ પ્રશ્ન ન પૂછતો. અમે એક દી બાપ દીકરો બેઠા. મને કે વિજય કલાકાર થઈ ગયો? મેં કીધું હા પપ્પા. મને કે ગામો ગામ પ્રોગ્રામ દેવા જાવ મેડો? મેં કીધું હા પપ્પા. મને કે તો વ્યવહારમાં રહેતા શીખ. મેં કીધું ઈ વાત ખોટી, આપણી ઉંમર નાની છે, આપણને વ્યવહારમાં રહેતા ન આવડે. મારા પપ્પાને હું એક ને એક દીકરો એટલે. મને કે વિજય અમે 5-10 વર્ષ જઈએ પછી વ્યવહારમાં તારે રહેવું પડશે.
કે પછી અમે વયા જાઉં છું, તું શું કરી શીખે? એટલે મેં કીધું તમે રાયડું પાડો, માં તમે વડીલ છો, રસ્તો બતાડો. મને કે કામ કરી, બાજુમાં ઉઠમણું છે, ઉઠમણું ન્યા જા. મેં કીધું ન્યા જઈને કરવાનું હું? મને કે બધા સફેદ જભા વાળા બેઠા હોય, ન્યા જઈને જય શ્રી કૃષ્ણ કરવાના ને બાપુજીની વાત માંડવાની. મેં કીધું બરાબર છે. એક જગ્યાએ એક દીવો બધા સફેદ જભા વાળા બેઠા હતા, ન્યા જઈને કીધું. મેં કીધું જય શ્રી કૃષ્ણ. મને કે જય શ્રી કૃષ્ણ. મેં બાપુજી બે વરો બેઠા હોત તો હારું હતું. મને કે ના, મેં તમારા બાપુજી ઓફ નથી. મને કે આ તો કોંગ્રેસ ની ઓફિસ છે. મેં કીધું દાડો નથી, મને કે તારો કરવો હોય તો કે. દાડા ની વાત કરી, હમણાં અમારે એક જગ્યાએ ક્રિયાનો પ્રોગ્રામ હતો, ક્રિયાનો. મારાથી પૂછતા પૂછાઈ ગયો, ભાઈ કઈ રીતના ઓફ થઈ ગયા? એ કે ભાઈ દૂધ પીતા હતા ને ઓફ થઈ ગયા. દૂધ પીતા હતા ને કેવી રીતના ઓફ થઈ ગયા? મને કે ભે માથે પડી. મારા અમુક જોક્સ કાલ સમજાય, પછી પથારીને પીડા પીડા દાંત કાઢશો. આમાં તમે દાંત કાઢતા હોય ને તમારી બાજુમાં કોઈ દાંત ન કાઢતો એટલે સમજી લેવું કે એનો ચોક ફેલ છે. જેટલા ન કાઢવા હોય ધરાર કાઢે. પણ આપણે વિદ્યુત બોર્ડ વાળા લાઈટ જાય એટલે ત્રણ ટ્રાય આપે કે લાઈટ આવી જાય, લાઈટ આવી જાય, લાઈટ આવી જાય. ન આવે એટલે સમજી જાય છેડા ભેગા થઈ ગયા છે. કારીગરને મોકલે જ્યાં સુધી રિપેર ન થાય ત્યાં સુધી લાઈટ ચાલુ ન કરે. તો મારું એવું માનવું છે કે વિદ્યુત બોર્ડ વાળા ત્રણ ટ્રાય આપતા હોય પ્રભુ બહુ મોટા મશીનો લઈને બેઠો છે. એ ત્રણ ટ્રાય આપે છે, માણા બની જા, માણા બની જા, છેલ્લી ટ્રાય માણા બની જા. ન બને એટલે સમજી જાય કારીગરનો વાક નથી, કંપની ફોલ્ટ છે. એની તો વાતો જ હું કરવી હો, કંપની ફોલ્ટની તો ક્યાંય વાતો જ ન થાય. બોલો, આપણે એમ કે જય માતાજી, જય માતાજી, દીકરો થતો ઘરે જાને, આપણે એમ કે ક્યાંથી આવ્યા? સુલામાંથી. એટલે તરવા ધકતો લાગે છે કે એની તો ક્યાંય વાતો જ ન થાય એમ. પણ હરતા ફરતા પાછી મારા મિત્રો ઉપર વાત લઉં. મારો મિત્ર તરુણ ખરેખર એક અદ્ભુત પાત્ર કુદરતે બનાવ્યું છે. અમારે જૂનાગઢમાં ફૂડ ફેસ્ટિવલ આવ્યું હતું, એમાં હરેક માણસો એની એક એક જાતની વાનગીઓ બનાવે, તેમાં તરુણે ભાગ લીધો. હું જોવા ગયો એટલે પેલા એક બંગાળી ભાઈ હતા, મેં પૂછ્યું હું બનાવો છો? મને કે રસગુલ્લા. કીધું બહુ સરસ. આગળ ગયો એક પંજાબી ભાઈ હતા, મેં કીધું શું બનાવો છો? મને કે આલુ પરોઠા. મેં કીધું બહુ સરસ. આગળ ગયો એક મદ્રાસી ભાઈ હતા, મેં કીધું શું બનાવો છો? મને કે મેંદુ વડા. મેં કીધું બહુ સરસ. આગળ ગયો તરુણ હતો, મેં કીધું અરે તારી જાતનો તરુણ. તરુણ ખાલી આ તપેલું અને એમાં ચમચો ફેરવે, ખાલી તપેલું ને ચમચો. મેં કીધું એલા તું હું બનાવ? મને કે મૂરખ. ખરેખર તરુણ બહુ અદભુત પાત્ર છે. તરુણ હમણાં એક દી ફોટોગ્રાફર ન્યા ગયો, એ કે પાસપોર્ટ સાઈઝ નો ફોટો પાડો, એમાં બૂટ આવી જવા જોઈએ. ફોટોગ્રાફર એનો ગુરુ હોય છે, એ કે માથે લઈ લ્યો. તરુણ હમણાં એક દી ઘોડા ઉપર ઊંધો બેઠો. મેં કીધું એલા ઘોડા ઉપર ઊંધો કા બેઠો? મને કે ઘોડો હોનાની વીટી ગળી ગયો છે. કોણ સમજાવે, કોણ સમજાવી? સમજે જ નહીં. આપથી ન સમજી, કોઈના બાપથી ન સમજો ખરેખર. આ પણ હું એક પેલા ચોખવટ કરી દઉં, કાર્યક્રમ શરૂઆત કરતા પેલા આ તો હજી માઇક ટેસ્ટિંગ થાય છે, હવે કાર્યક્રમ તો હવે ચાલુ કરી, ફાઉન્ડેશન બાંધતું, મશીન હવે મૂકીશ. હું વિજય રાવલ, રાવલ એટલે બ્રાહ્મણ, રાવણ દેવ ડાક વગાડે નહીં. પાછા રાવણ દેવ ડાક વગાડે ને એ જોવા જેવું હોય. પેલા ધીમે ધીમે વગાડે, ઢોંગ છે ધતિંગ છે, ઢોંગ છે ધતિંગ છે, ઢોંગ છે. ઓલો ભૂવો ધૂણવા માંડે એટલે જોર થી વગાડે, નરકે જાહા, નરકે જાહા, નરકે જાહા. આ બધા મરી ગયો, નરકમાં જ જવાના છે. ત્યાં જાંજવારો ઉભો થાય, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે, કોણ કોણ જાહે. ત્યાંથી ભૂવો ઉલે, હું તાર બાપ, તું જ જાને, તું ગોઠણિયા ભર થયો, અમે થોડા જઈએ. એમાં પાછો દાણા નાખે, પાંચ હાથ, પેલા તો પાંચ હાથ વર્ષના છોકરાને બેહાડે, કે માતાજી તને હું દેખાડે? ઓલો છોકરો કે અઠવાડિયાથી તું નાયો નથી, એ દેખાડે, બાકી માતાજી કાંઈ નથી દેખાડતા ખરેખરો. પણ મારે તમને જે વાત કરવી છે
મારા મેઇન ટોપિક ઉપર આવું તરુણ, એટલું બધું વિચારે, એટલું બધું વિચારે. મેં કીધું એલા આટલું બધું વિચારે છો, એને કરતાં વિચારવા માટે એક માણા રાખી લેતો હોય તો મને કે એના માટે હું કરું. મેં છાપામાં એ ટાઈપ જાહેરાત આપી, એને છાપામાં જાહેરાત આપી, પાછા ભૂતને પીપડા જડી જાય. એક જણો બીજે દિવસે છાપું લઈને આવ્યો, આપનું નામ તરુણભાઈ? તો કે હા. છાપામાં જાહેરાત આપી, વિચારવા માટે માણાની જરૂર છે? તો કે હા. પગાર કેટલો આપશો? તરુણ કે 5,000. પણ ઓલો કે તમારો પગાર છાપામાં 3,000 લેખો, તમે મને 5,000 કેમ આપશો? તો કે એ વિચાર, તારી નોકરી ચાલુ થઈ ગઈ છે. ખરેખર એવો અદ્ભુત છે તરુણ. વાત જવા દઈએ, હું મારે તરુણની તમને વાતો કરવી. આહા, તરુણે એક દી પુસ્તક છાપ્યું, પુસ્તક રસિકભાઈ, આ પુસ્તક છાપ્યું મહારાણા પ્રતાપનું, 300 પાનાનું. ઓહો, વિમોચન થયું ને, કોઈ પુસ્તક જોયું નહીં, વિમોચન થયું. મને એમ થયું કે હાલ પુસ્તક ખોલીને જોઉં તો ખરા, તરુણે 300 પાનામાં લખ્યું છે. હું પેલું પાનું ખોલ્યું તો એમ લખ્યું હતું મહારાણા પ્રતાપ ઘોડે ચીડા, છેલ્લું પાનું ખોલ્યું એમાં લખ્યું હતું ચિત્તોડ આવી ગયું, અને 298 પાનામાં તબડીક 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 તબડીક. મેં કીધું એટલે આવા પુસ્તક કોઈ દી બાઈને ન ભાડતો, 298 પાનામ તબડીક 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 લખી નાખ્યું. બોલો, એવો અદ્ભુત છે તરુણ. ખરેખર તરુણ બહુ ભૂલકણો માણસ છે, ભૂલકણો એટલે ભૂલકણો માણસ છે એટલે એ વારે ઘડીએ બધું ભૂલી જાય. તો મેં એને કીધું, મેં કીધું એટલે આટલું બધું ભૂલી જાય એને કરતાં, મેં કીધું કંઈક કાજુ બદામ ખા એટલે યાદશક્તિ તાજી થાય. ઈ ક્યાંય ગયો હશે ફરવા, તે આવીને મને કે વિજય હવે હું કાંઈ ભૂલીશ નહીં. મેં કીધું કા? મને કે હવે હું કાંઈ ભૂલીશ નહીં. મેં કીધું પણ કા? મને કે હું યાદશક્તિની ચોપડી લઈ આવ્યો છે. મેં કીધું એલા એક ને એક ચોથી વખત લઈ આવ્યો. આ એક ને એક ચોપડી તું ચોથી વખત લઈ આવ્યો, બોલ. હે, પણ મારે તમને બે ત્રણ વાતો આજ કંઈક દાંપત્ય જીવનની કરવી છે. ખરેખર હું તો વાંઢો છું, હા હું તો ખરેખર બહુ વાંઢો છું. બહેની ગયેલા હોય ને, એક મારો મિત્ર તરુણ મને કે બીજી આપઘાત કરવો. મેં કીધું તરત મરી જવું છે ધીરે ધીરે? મને કે ના, ડહકે ડહકે મરવું છે. મેં તો લગ્ન કરી લે, ડહકે ડહકે મરી જાય, એમાં કઈ વાંધો ન હોય. હા, હમણાં એક પત્નીએ એના પતિને સવારના પોરમાં 5 વાગ્યા મુઠાડ્યો. એનો ઘરવાળો આંખું ચોરતો ચોરતો કે હજી ઘડિયાળમાં 5 જ વાગ્યા છે. એની ઘરવાળી કે તમને કાંઈ ખબર છે? તો કે શું બાબુ, કાકાના એ કે ત્રીજી વખતના પત્ની ગુજરી ગયા, એની તમારે શમશાન યાત્રામાં જવાનું છે. ત્યાં આંખું ચોરતો ચોરતો બોલ્યો એ કે બાબુ કાકાની હું 2 વખત ગયો, બાબુ કાકો આવ્યો એક વખત. સમજાય જાય એની જ મજા છો. હમણાં એક ઘરવાળા એની ઘરવાળી રાતના 3 વાગે ઉઠાડી કે ચશ્મા દે ચશ્મા દે ચશ્મા દે. ઓલી બાઈ કે રાતના 3 વાગે ચશ્મા કરવા હું? તો કે સપનું આવ્યું પણ ઝાખું દેખાય. આનું શું કરવું બોલો? હમણાં એક જણો લોહી લોહાણ થઈને રોડ ઉપર પડ્યો હતો, 2-4 મિત્રો જોઈ ગયા. મેં કીધું હાલો આને ઘરે મૂકી આવે, પડ્યો પડ્યો બોલ્યો હજી ભંગવી નાખવો લાગે છે, આ ઘરેથી લોહી લોહાણ થઈને નીકળો છો. હમણાં એક જણો જમાદાર આગળ રિપોર્ટ લખાવા ગયો, જમાદાર મારી ફરિયાદ લખી લ્યો. જમાદાર કે શું છે ફરિયાદ? ઓલો કે મને મારી ઘરવાળી મારે છે, મને મારી ઘરવાળી મારે છે. એટલે જમાદાર કે કાંઈ સાક્ષી સબૂત? એટલે બુસ્કોટ ગાડીને હામીણીના ઘા બતાડ્યા ને હાણસીના ઘા બતાડ્યા ને માથે ઢીમસા બતાડ્યા ને આ બધું જોઈને જમાદાર રોવા મીઠો. ફરિયાદી કે સાહેબ મારા જખમ જોઈને તમે ક્યાં રોવો? જમાદાર કે તારા જખમ જોઈને નથી રોતો હું, એટલે રોઉં છું તું અહીંયા ફરિયાદ લખાવત આવી હગસ. અમારે ક્યાં લાવવું? હમણાં એક મારો મિત્ર નવા જ લગ્નથી આવીને મને કે શું વિજય, મારા હૃદયની વેદના તમને તને કહું કે? મેં કીધું નહીં, તારા હાવ ને કે તારા હૃદયની વેદના અમારે સાંભળે શું કરવી છે? હા, એને હાવું સાંભળે તો બરાબર છે એમ. હે, પણ મારે તમને જે વાત કરવી છે, ભારત પાકિસ્તાનનો મેચ, વડાપ્રધાને નક્કી કર્યું કે જો આજ ખેલે ભારત ટીમ હારે ને તો ક્રિકેટરોને પકડી પકડીને મારવા છે. અને ભારત આપણી ટીમ ઉપરા ઉપરી નથી જીતતી એમ, ને વચ્ચે 2-3 વખત તો ડબલાડુલ હોય જ. અને ભગવાનને કરું ભારત પાકિસ્તાનનો ફાઇનલ અને ભારત ટીમ હારી,
ક્રિકેટરોને હાજા નરવા ઘરે પુગાડ્યા, પણ સચિન તેંડુલકરની ઘરવાળી કે તમે બજારમાંથી શાક તો લઈ આવો. આ કેવું બાઈને નીકળી મને મારી મારીને તોડીને. ઓલી બાઈ કે મેં થોડું કીધું તું મોટે ઉપાડે ક્રિકેટ રમવા જા, હારી ગયો એમાં મારો શું વાક છે કે. બાઈ એની ઉપર ગરમ થઈ ગઈ, બાઈ એને ગગલાવવા માંડી સચિનને. હા સચિન કે હવે શાક લેવા જવું જ પડશે જો ખાવું હોય તો. સચિનને તો ભાઈ બેંગોલી હાડીને બાઈના કપડા ની તો વીપડો ઠુમ્મક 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 કરતો શાક માર્કેટમાં. હજી બટેટાનો ભાવ પૂછતો તો ત્યાં એક બેન આવ્યા, કા સચિન. સચિન કે આ બેન વર્તી ગયા, જો હમણાં કોઈ ખાંભળી જાય ભાંગી નાખશે. ઘેરે ગયો મુસલમાનની બાઈઓ ગુરખો પહેરીને આવ્યો, આવીને પાછો ઠુમ્મક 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 થેલી લઈને જાતો હતો. નજી રીંગણાનો ભાવ પૂછતો તો ત્યાં ઓલા બેન આવ્યા, કા સચિન. સચિન કે આ બેન પાછા વર્તી ગયા, પાછો ઘેરે ગયો રિક્ષા બાંધીને. પંજાબી બાઈઓ એવો ડ્રેસ પહેરીને આવ્યો, હવે તો કોઈ વર્તી જ ન હોગે. આવીને પાછો હજી ટમેટાનો ભાવ પૂછતો તો ત્યાં ઓલા બેન આવ્યા, કા સચિન. સચિનની આંખમાં જરજરી આવી ગયા. ઈ કે બેન તમે મને વર્તી કેમ જાવ છો? ઓલા બેન કે હું ગાંગુલી. સમજાય જાય એની જ મજા છો. હા હમણાં એક વખત કઠિયારો જંગલમાં લાકડા કાપવા ગયો, લાકડા કાપવા ગયો. હાઈ જુદી લાકડા કાપ્યા પછી એને એમ થયું કે હારા એવા કુવા કાંઠે બેહું, પાણી બાણી પીવું, થાક બધો ઉતાર દઉં. એમાં કુવા કાંઠે બેઠો તો કુવાડી કુવા ઉપર રાખી અને આમ બેઠો તો એમાં પછી ઉતરવા ટાણે પગ કુવાડીને લાગી ગયો અને કુવાડી આ બાજુ પડવાની જગ્યાએ કુવામાં પડી ગઈ. અને ભોળાનાથની આજ ગીરા, પણ કેવા ભોળાનાથ ને, બ્રાહ્મણ નો દીકરો છે એટલે વાત કરી દઉં. જેલ ઝુંગ જમ વિશાલ જટાજૂટ ચંદ્ર ભાલ ગંગ કી તરંગ માલ વિમલ નીર ગાજેવી લોચન કી લાલ લાલ ચંદન કી કોર બાલ કુમકુમ સિંદુર ગુલાલ ભપટી વર સાજે દાદીલાંગ દિરકિટ બાજે ડમ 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 ડમરૂ બાજ વેદ નાચ શંકર મહારાજ આજ તાંડવ નાચે ધીરે ભોળો ભગવાન આજ તાંડવ નાચે. એવા ભોળાનાથની આજ કર્યા, ભોળાનાથ તરત આવ્યા. હા એ બધા ભગત, જો ભગતની કોઈ પણ ભગતની ભીડ હોય તો ભોળાનાથ તરત આવે. ભોળાનાથ તરત આવ્યા. શું થયું એ કે આમાં પ્રભુ એક કમાવાનું સાધન હતું, એ આમાં પડી ગઈ કુવાડી. ભગવાન કે હમણાં લઈ આવી દઉં. ભગવાનને દુબાકો મારવાની જરૂર ન પડે, ઉપરથી જ હાથ નાખો. એને એમ થયું ભગતની પરીક્ષા કરું, કોનાની કુવાડી કાઢી, આ તારી છે. ઓલો કે પ્રભુ અમારા ગરીબ માણાની આવી હોય કે, આ મારી નથી કે, મૂકી દીધી સાઈડમાં. પછી હીરા જડિત કુવાડી કાઢી, આ તારી છે. તો આ મારી નથી, મૂકી દીધી સાઈડમાં. પછી જે એની અતિનીની કુવાડી કાઢી, આ તારી છે. તો બસ પ્રભુ આ જ મારી. પ્રભુ કે વાહ, શું તારી ખાનદાની, શું તારી ખુમારી, ઉપર મને આજ મોજ આવી ગઈ છે. આ બે કુવાડી તને ભેટમાં આપું છું, જા. હવે જેના ઘરમાં હોનાની કુવાડી ઈળા જડિત કુવાડી કરી ગઈ હોય, પછી લાકડા કાપે પ્રાળો ગાડી લીધી, પ્રાળો ભેગા ઈને લીધા હો, ઈને લે ન્યાજા કાણી થાય છે. બે માણા ફરવા નીકળ્યા, ક્યાં તમને પ્રભુ પસંદ, ભગવાન ક્યાં પ્રસન્ન થયા હતા? કયો કુવા આમ તમારી કુવાડી પડી ગઈ હતી? ઝીણો ઝીણો વરસાદ આવતો તો ઓલો જે આમ કુવો બતાડવા ગયો કે આ કુવામાં જો કુવાડી પડી ગઈ હતી ત્યાં ન્યા સેવાર હતો. બાઈનો પગ લેપટો ને બાઈ અંદર ખાઈ ગઈ. ભોળાનાથ ની યાદ કરો, એ ભોળાનાથ, એ બાપ ઝડપથી આવજે, ભાગ્યાના બુડબુડિયા બોલી જાય. ભોળાનાથ તરત આવ્યો કે બોલ બોલ ભગત, મારી ઘરવાળી પડી ગઈ ભગવાન, કે હમણાં લઈ આવી દઉં. ભગવાન ને એમ થયું, ભગત પાંચક વર્ષ થઈ ગયા, ભગતને હજી ખાનદાનની ખુમારી કેવી છે જોઈએ, પરીક્ષા કરીએ ફેરફાર પડ્યો છે કે નહીં. ભગવાને હાથ નાખો, અંદરથી સીધી રોમા માણેકને કાઢી, આ તારી ઘરવાળી. ઓલો કે બસ પ્રભુ આ જ મારી ઘરવાળી. પ્રભુ કે કોડા, હીરામાં નો ડીગો, હોનામાં નો ડીગો, ચાંદીમાં નો ડગ્યો, આમાં ડગી ગયો. ઓલો કે પ્રભુ મારી ખાનદાની ખુમારી ઉપર તમે શંકા ન કરતા, હું ડગ્યો નથી. પણ આ પાડવાનું કારણ એક છે કે હું આની ના પાડું એટલે પાછો તમે પાછો હાથ નાખો, અંદરથી ઐશ્વર્યા રાયને કાઢો. એની ના પાડું પછી મારી હતી એની ઘરવાળી કાઢો ને બાપ તમને મોજ આવી જાય. તો એકનું પૂરું નથી પડતું, ત્રણ ત્રણનું કેમ પૂરું પાડવું? હે
એટલે કીધું કે આ આપણી જ છે માં મોંઘવારી બાપ, તું તો ઉપર રહે, તને ખબર નથી અહીંયા તેલના ડબ્બાના ભાવ તો પૂછવા જા કોક દી. ખરેખર હાસ્ય ગમે ને દાંપત્ય જીવનમાંથી જ હાસ્ય મળે. હમણાં બે પતિ પત્ની ચપ્પલ લેવા ગયા, ચપ્પલ લેવા ગયા એટલે દુકાનનું પહેલું પગથિયું ચડ્યો, પતિ કે ફોરા લેવા ને પત્ની કે ઉછેડી ના લેવા, પતિ કે ફોરા લેવા પત્ની કે ઉછેડી ના લેવા, પતિ કે ફોરા લેવા પત્ની કે ઉછેડી ના લેવા, એવી 1.5 કલાક દડાયેલી. પછી દુકાનવાળો કંટાળ્યો, ઈ કે ભાઈ તમારે પહેરવા કે બેન ને પહેરવા? ત્યારે ઓલો ભાઈ એટલું બોલ્યો, કોડા પહેરવા બેન ને, પણ ખાવા તો મારે ને, તારે તો વાતું કરવી છે, હલકા હોય લાગે તો ઓસા, પણ મારે તમને જે વાત કરવી છે, હું અહીંથી શેર બોલું એટલે તમારે વાહ વાહ કરવી એમ થોડી, એટલે શું છે મજા આવે, ખબર પડે દૂધ દોણામ જાય ગેઠું. કે ગામમાં ગોતી શેરમાં ગોતી, ગામમાં ગોતી શેરમાં ગોતી, સ્કૂલમાં ગોતી કોલેજમાં ગોતી, દેશમાં ગોતી પરદેશમાં ગોતી, ગોતી ગોતી સાવ થઈ ગયો પાગલ, ગોતી ગોતી સાવ થઈ ગયો પાગલ. મિત્રો આ કોઈ છોકરીની વાત નથી, આ તો સરકારી નોકરીની વાત છે. માણસ સરકારી નોકરી હોય, સવારથી ઉઠે તે હાય સુધીમાં માણસ શરૂ પ્રક્રિયા કરે, ને એક બહુ સરસ કવિતા મને યાદ આવી ગઈ કે 6 વાગે ઉઠે જવો બ્રશથી દાંતને લૂછે મૂવો, 6 વાગે ઉઠે જવો બ્રશથી દાંતને લૂછે મૂવો, 7 વાગે ચા પીતો છાપા વચ્ચે ઊભે જવો, 8 વાગે તન ચોડી નાતો એકાદ દેવને પૂજે મૂવો, 9 વાગે થાળી પછાડે જાણે ભૂખે મરતો મૂવો, 10 વાગે ઓફિસ 10 વાગે દોડતો જતો પલમાં ઘરને ભૂલે મૂવો, 11 વાગે ઓફિસે જતો ખુદને ગીરવે મૂકે જુઓ, 12 વાગે કાગળ કાગળ કરતો, 12 વાગે કાગળ કાગળ કરતો, 1 વાગે બાથરૂમ જઈ અને એકાદ બીડી ફૂકે મૂવો, 2 વાગે ડિશેસ પડે ને કાગા નિંદ્રામાં ડૂબે મૂવો, 3 વાગે પાછો કાગા નિંદ્રામાંથી ઉઠીને એક એક કાગળ ખૂંદે જુઓ, 4 વાગે ઘડિયાળ સામે જોઈને આળસ મરડીને ઘૂમે મૂવો, 5 વાગે ફાઇલો બાંધી સંગાથી સૌને સૂંઘે મૂવો, 6 વાગે બાય બાય કરતો નીકળે મરકતી મૂછે મૂવો, 7 વાગે બજારની લાઇનમાં માથે બજારની લાઇનમાં અને બસની લાઇનમાં ઊભે જોવો, 8 વાગે ઘરના દ્વારે આખો થાકથી ધ્રુજે મૂવો, આખો થાકથી ધ્રુજે મૂવો, 9 વાગે ખીચડી ખાતા ખરજ ઘરના પૂછે મૂવો, કે આજ કામ વાળીને કેટલા દીધા ને ધોબીને કેટલા દીધા ને, હે 9 વાગે ખીચડી ખાતો ખરજ ઘરના પૂછે જોવો, 10 વાગે પાન સોપારી હળવા ઈંડોલે ઝૂલે મૂવો, 11 વાગે આવતી કાલની ચિંતા કરીને ઊંઘે મૂવો, 6 વાગે ઉઠે મૂવો ને બ્રશથી દાંતને લૂછે મૂવો. માણસ અત્યારે બહુ બિઝી રહે છે, એની આગળ ટાઈમ નથી, એમ નો ટાઈમ નો. એક ભાઈએ મને મુંબઈમાં, મેં એક ભાઈને પ્રશ્ન કરેલો, મેં કીધું VIP એટલે શું? મને કે VIP એટલે પાણીનો ગ્લાસ કોક ભરી દે એને VIP કહેવાય. મેં કીધું એ તો અમારું આખું સૌરાષ્ટ્ર છે, કામ જ ચિંતે ભૂરા પાણીનો ગ્લાસ ભરલે છે તો. પણ મારે તમને જે પાછી મુદ્દા ઉપર વાત આવું, આપણે સૌરાષ્ટ્રમાં નિયમ નથી, પણ સૌરાષ્ટ્ર બાયણે વટીએ ને અમદાવાદ વલસાડ વાપી મુંબઈ એ બાજુ પૂછપરછમાં ST અથવા ટ્રાવેલર્સમાં લેડીઝ બેઠા હોય. આહા, આપણે કાઠિયાવાડના બાપા એ વલસાડ ગયેલા અને ત્યાં એક ટ્રાવેલર્સની ઇન્કવાયરીમાં લેડીઝ બેઠા હતા, એને જઈને પૂછ્યું, દીકરી કેટલા વર્ષ થયા? એટલે છોકરી કે 18 વર્ષ ઈ કે. લગ્ન થઈ ગયા? તો ના ના બાકી છે. ઈ કે ક્યાં રહ્યો? તો અહીંયા બાપુજીનું નામ. ઈ કે એ બધું તમારે જાણીને શું કરવું? ઓલી છોકરી કે, બાપો કે ત્યાં અહીંયા બોર્ડ માર્યો પૂછપરછ. છોકરીએ નોકરી મૂકી દીધી ખરેખર. હા, પણ પાછો મેઇન ટોપિક તરુણ ઉપર આવું. તરુણ હમણાં એક દી ત્રીજા માળે ઊભો ઊભો ઘડિયાળની ચાવી નામ અલારામની ચાવી ભરતો હતો, એમાં અલારામ હાથમાંથી છીટકો, ગ્રાઉન્ડ ફ્લોરમાં આવીને આમ ખોબો ધરીને ઊભો રહ્યો. મેં કીધું યાર શું થયું? મને કે ઉપરથી અલારામ પડ્યો. મેં કીધું પડ્યો હોય તો તૂટી ગયો હોય, કોક લઈ ગયો હોય. મને કે અડધી કલાક મોડો હતો.
બહુ ઊંડું વિચારો ખરેખર, એટલું ઊંડું વિચાર વાત જવા દે. પણ બાલ મુકુંદ જન યુવતી મૃદક અને સજન એટલી વસ્તુની મેં માણા ગાંડો છે. એક નાના બાળક મેં માણા ગાંડો છે. આ નાનું બાળક રમતું હોય અજયણું હોય તો આપણે એને તેડી લઈએ, મારો ભૂબુલ્યો મારો દીકુલ્યો બિસ્કીટ ભાવે. એ નાનપણમાં જ એને પ્રેમ મળ્યો. 60 વર્ષ ભાભાને કોઈ દી આપણે રમાડ્યો, મારો ભાભો મારો ભૂરો, હમણાં બહુ મીસો ઉગી ગઈ છે. ભાભાને રમાડવાનાનો એની મેળે ઘુમરે સીડા હોય. ખરેખર ભાભા મને બહુ ગમે હો. વચ્ચે પ્રૌઢ શિક્ષણ ચાલુ હતું તો ભાભા ભણવા જતા એ કડે એ ક બ ગણે બે નવડા સુધી હાલે એકડે મીંડે તો કે ગમ ગળફો અહીંયા આવી ગયો હોય. તું નહીં ભણ હાથે લાગી જા, બીજાને નહીં ભણવા દે. હમણાં એક બાબો રાતના 3 વાગે જપકીને ઉઠો, ધી ભેગા ડોહી ઉઠા કે લે વળી રાતના 3 વાગે તમે કાં જપકીને ઉઠા? બાબો કે મને સપનું આવ્યું હું રંડાણો. ડોહી કે ખમા તમને કાંઈ ન થાય, તમારા હાટાની હું ન રંડાવું. આખા ગાણવા દાજી ગયા છે એ તો ફરિયાદ ક્યાં દિન કરવી હે. વતન પરદેશ મેં જાકે વતન કો ક્યા યાદ કરના, જહાં કોઈ નહીં અપના વહાં ફરિયાદ ક્યા કરના હે. નાનપણમાં પ્રેમ મળે છે. આ નાનું બાળક મેં કીધું ને, માણસ બાળક વાહે ગાંડો હોય, બાલ મુકુંદ ધન ઘણા રૂપિયા વાહે ગાંડા હોય, ઘણા યુવતી વાહે ગાંડા હોય. હમણાં એક છોકરી બસમાં ચડી, એક ભાઈ વાહે સીડો, દાંતીઓ કાઢીને પાથિયું પાડવા મીડો. કંડક્ટર કે પાથિયું પાડમાં ગાંડી છે, અઠવાડિયું મેં પાથિયું પાડી આ હિસાબમાં ભૂલ આવીશ. એ પાછા સરકારી હો. હા હા, બાલ મુકુંદ ધન યુવતી મૃદંગ, ઢોલ કે તબલાક વાગતો તમને એમ થાય હોય એટલું દઈ દઈએ. હમણાં એક જણો ઢોલ વગાડતો તો જોર જોરથી, બે બાજુ બાયુના ફોટા. મેં કીધું આ શું છે? મને કે એક બાજુ મારી હાહુ છે ને એક બાજુ મારી વહુ છે. મેં કીધું પણ આ ઢોલમાં એના ફોટા ક્યાં છોટાડ્યા? મને કે મને ઘરે ટીપી નાખે, હું અહીંયા ટીપી નાખું. મેં કીધું તારો ઢોલમાં વારો આવે, અમુક અમુકનો ઢોલમાં વારો નથી આવતો. હમણાં બે માણા ડોક્ટર સાહેબ આગળ ગયા, એની ઘરવાળી કે ડોક્ટર સાહેબ મારા મિસ્ટરને બીમારી છે. ડોક્ટર કે શું બીમારી છે? એ કે રાતના ધખવાની ટેવ છે, બકવાની ટેવ છે, એવી કંઈક દવા આપો, ધખે નહીં બકે નહીં. ડોક્ટર કે ને કાંઈ દવાની જરૂર નથી, દિવસે બોલવાની તક આપો. આ દિવસે તો વારો ન થવા દેતી એટલે રાતના ઉભરા કાઢે છે. પણ મારે તમને જે વાત કરવી છે એ પાછી મુદ્દા ઉપર વાત લઈને આવું. મારો મિત્ર તરુણ ખરેખર બહુ અદ્ભુત પાત્ર, એની તો મારે તમને જેટલી વાતો કરી એટલી ઓછી. તરુણના કેટલા હકપણું જોયા, તરુણના કેટલા હકપણું જોયા, એકય હકપણમાં મંડાણો નહીં. છેલ્લે એક હકપણમાં મંડાણો, મંડાણો એટલે આખા લગ્ન મહિના અમે ક્યાંય બોલવા નથી દીધો. પણ એક વાત કરીને કે એક પ્રસંગ એવો આવે કે જેમાં કન્યાની બેનપણીયું શુકનના મગ અને મીઠું ઉડાડવા આવે. શુકનના મગ અને મીઠું ઉડાડવા આવે. મગ તો મગ તો ઠીક છે શુકનના, પણ મીઠું વરાજ આમ ન ઠપકારે અલ્યો. પાછું મેં વાત કરી ને જ્યારે એ તમે વાત સમજો, બહેનોને ખબર હશે પુરુષોને નહીં ખબર હોય. હજી વરરાજો આવ્યો હોય ને ગોરબાપા આવ્યા હોય, કન્યા પધરાવો સાવધાન એમ ન કીધું હોય. ખરેખર અત્યારના બ્રાહ્મણોને મંત્રય નથી આવડતા હો. આ જેમ ગમે એમ પૈણાવી દઈએ. અમારી બાજુમાં એક બ્રાહ્મણ રહે છે ટભાશંકર ગોહર, સવારના પૂરમાં પૂજા કરતા હોય ને મંત્ર બોલતા હોય એટલે સાંભળવા જેવા. તમારે અગરબત્તી કરતા હોય ને કે આસો માસો પરસોત્તમ માસે કમાશે ખાશેમાં તમારા બાપનું શું જાશે, એવા તો મંત્ર બોલે ધન રૂપડી જાય એવા તો ખરેખર. હવે એ વરરાજો અને ગોરબાપો બે હોય એટલે એ વરરાજો ઉભો હોય અને ગોરબાપો ચારેય દિશામાં ઇન્ડિયા પિંડિયા ખા કરે. એ વરરાજાને એમ કે છે કે આ દિશા ખાલી છે ભાગવું હોય ભાગી જાજે, પાછળની દિશા ખાલી છે ભાગવું હોય ભાગી જાજે, આ બાજુની દિશા ખાલી છે ભાગવું હોય ભાગી જાજે. વરરાજો ત્રણમાંથી એકમાં ન મંડાય ને પછી ગોરબાપાનો મગજ જાય કે તો હવે મર.
તને ત્રણ ત્રણ દિશા બતાડી ઝરઘટા તારે ભાગવું જ ભાગી જવાય ને, મને તો ગોર કે કોઈ દિશા નહોતી બતાડી. હવે તરુણ ને આખા લગ્ન માં મેં કીધું ને ક્યાંય બોલવા ન દીધો, પણ ઈ શુકન ના મગન મીઠું ઉડાડવા આવી એટલે તરુણ મારો મિત્ર થોડીક મોટી ઉંમરનો આવી મીઠું ઉડાડવા, એટલે આવીને એને કનિયાને વાત કરી કે વરરાજો તો ગલઢો છે અને આ હાંફળી ગયો. મને ગલઢો કીધો ઈ કે ઈ તો ભાઈ તલવાર કાઢીને બુંગણ બુંગણ તોડી નાખ્યા ને વાત જવા દો, ન હોય એવા ખેલ કે હું ગલઢો નથી એમ બતાડવા. ત્યારે કનિયા એટલું બોલી, ગલઢો હતો એ તો મારા બાપુજીએ વાત કરી હતી, પણ બુદ્ધિ વિનાનો હતો એ નહોતી ખબર, એ અત્યારે ખબર પડી ગઈ. પણ મારે તમને જે વાત કરવી છે, હાસ્ય સાથે જીવનમાં દર્દ પણ રાખજો, હાસ્ય સાથે જીવનમાં દર્દ પણ રાખજો. એક બહુ સરસ નાની એવી વાત કરવી છે આપને મારે, લોક સાહિત્યનો એક નાનો એવો કલાકાર છું એટલે વાત કરવી છે. અને એક બીજી વાત કે મને જૂનાગઢની અંદર એક જણાએ પ્રશ્ન કરેલો, મને કે વિજય લોક સાહિત્ય એટલે હું, એટલે મારી નાની બુદ્ધિ પ્રમાણે બહુ સારો જવાબ આપ્યો હતો કે લોક સાહિત્ય એટલે કે અભણ બોલે અને ભણેલા સાંભળે એનું નામ લોક સાહિત્ય કહેવાય. મને કે વિજય મને કાંઈ સમજાણું નહીં, મેં કીધું ગામડું બોલે અને નગર સાંભળે એનું નામ લોક સાહિત્ય કહેવાય. મને કે વિજય હજી કાંઈ સમજાણું નહીં, મેં કીધું ગામડાનું બોલ પણ બોલે અને સિટીની બુદ્ધિ સાંભળે એનું નામ લોક સાહિત્ય કહેવાય. મને કે વિજય હજી કાંઈ સમજાણું નહીં, એટલે મેં કીધું ગામડાના બાજરાના રોટલા બોલે અને શહેરના પીઝા સાંભળે એનું નામ લોક સાહિત્ય કહેવાય. મને કે વિજય હજી કાંઈ સમજાણું નહીં, છેલ્લો બહુ સરસ દાખલો આપ્યો, મેં કીધું ગામડાની ચોઈણી બોલે સિટીના બરમુડા સાંભળે ને એના બ્લોક સાહિત્ય કહેવાય. આનાથી વિશેષ તો એને સમજાવું હું એમ ભલા માણે. એક જણો મને કે વિજય પેલા દેશમાં મહારાણા પ્રતાપ અને શિવાજી જેવા જન્મતા. મેં કીધું પેલાની મા એવી હતી જીજાબાઈ જેવી, હે પેલાની મા એવી હતી, સારી ધરતી હોય ને તો સારા છોડવાની આશા રખાય, સારી ધરતી હોય સારા છોડવાની આશા રખાય, સારી મા હોય સારા દીકરાની આશા રખાય. જીજાબા જેવી મા હતી શિવાજી પાઈકો, બાકી હાહરાની સામે સિંગદાળિયા ઉલારતા હોય ત્યાં મહારાણા પ્રતાપ કે શિવાજીની આશા નહીં, ત્યાં જોની વગરનો ભાણિયો જન્મે એમાં કઈ હારાવટ હોય નહીં. પેલાના હલેડા એવા હતા કે પેટમાં પોઢીને સાંભળેલી શિવે રામ લક્ષ્મણ ની વાત, એવા હલેડા હતા. અત્યારની બહેનો તો હલેડા બહુ મોડર્ન ગાય છે, મને એમ થાય આપઘાત કરલો પણ નથી કરાતો. એવા હલેડા ગાય, કેવા હલેડા કે હુઈ જા ઉલુલુલુ હાલ્યો અને તારો બાપ ટાલ્યો. આ હલેડા છે ક્રમની કઠણે આના કરતા બાપને બે બે ગળદા માલ્યો. પણ ટાઇલ વાળા ભાઈઓ માફ કરજો, આ તો રેડીમેડ ની દુકાન છે એટલે હવના માપના નીકળશે. ટાઇલ વાળાઓને એક વાતનું સુખ છે, હુવે ત્યારે એવા નેવા, ઉઠે ત્યારે એવા નેવા. જેમ ફ્રીજમાંથી સફરજન કાઢી એમ તાજે તાજા જ. પાછું એની એક વાતનું દખ, આપણે મોઢું ધોવું હોય તો આપણને હૈદ ખબર પડે, એને હૈદ ન ખબર પડે, બાઉન્ડ્રી બાયણે વયા જાય. બાજુ વાળો કે પાછો વર ત્યારે તો ઈ પાછો વરે. ખરેખર પણ મારે તમને જે વાત કરવી છે, લોક સાહિત્યની વાત કરતો તો ભલા માણા કે એક બસ સ્ટેન્ડ ની અંદર કોઈ સાહિત્ય કે કોઈ ફિલોસોફી નથી કરતો, પણ એક સત્ય ઘટનાની બનેલું કિસ્સો આપને વાત કરું કે મારે જવું તું ધોરાજી પ્રોગ્રામમાં, જૂનાગઢથી બસમાં બેઠો, બસમાં એટલી બધી ગીડદી હતી, એક મુસલમાનની બાઈ ચારકવરના છોકરાને કાખમાં તેડીને બસમાં ચડી, બસમાં એટલી બધી ગીડદી હતી, બસ હાલતી થઈ એટલે ચારકવરનો છોકરો એમ બોલ્યો કે અમા મુજે બેઠના હે. એની માએ કીધું બટા હમણાં આપણું ગામ આવી જાહે, માં છે ને જનેતા છે, મોટે બોલું માં તો હાઠે નાનપણ હાંભરે, પછી મોટપની બધી મજા મને કડવી લાગે કાગડા, હે ઈ માં છે ભલા માણા. માં બોલો તો મોટું ઉઘડી જાય. માં એને દીકરાને ફોલાવા માંડી. થોડીક વાર થયું, પાછું છોકરાએ કીધું અમા મુજે બેઠના હે, એટલે એની માં પાછી ફોલાવા માંડી.
જ્યારે ત્રીજી વખત છોકરાએ એમ કીધું કે અમ્મા મુજે બેઠના હે, ત્યારે એની માએ બહુ સરસ જવાબ આપ્યો કે બેટે યહાં સબ હમ સફર હે, કોઈ હમ દર્દ નહીં હે, યહાં સબ હમ સફર હે, કોઈ હમ દર્દ નહીં હે. જગ્યા દેવા માટે તો હમ દર્દ જોઈએ. જ્યાં દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરે દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાજીરને કશી જરૂર નથી. ઈ સાહિત્ય છે. પણ વગાડવી હોય ત્યારે વગડે નહીં, ટોકરી હું કામની, લયન લાગે નહીં લોટરી હું કામની, મહિનો થતા પગાર ન આપી નોકરી હું કામની, બાપનું કયું ન કરી છોકરી હું કામની, અમે બોલીએ ને તમારી ખોપરી હલે નહીં ખોપરી હું કામની. નિરાયત રાખો, નિરાયત રાખો, હાસું તો હવે જ છે, અને ટાણે રાંધી નો દી બાયડી હું કામની. હો આમાં પૈણેલાએ જાજી તાલી ઉપાડી, અનુભવ લાગે છે. અનુભવની વાત હોય ત્યાં ભુરેશને મજા એ બહુ આવે છે ખરેખર. અત્યારના માફ કરજો, અહીંયા રાજકોટમાં તો એવું ક્યાંય છે નહીં. હું આ તો જૂનાગઢની વાત કરું છું. હું ઘરે કઈને આવ્યો પાછો આવી છે. રાજકોટમાં તો બહેનો કાયમી રસોઈ બનાવે છે, અહીંયા તો એકય ભેળ પાણીપુરીની રેકડી જ નથી. એમ અમારે જૂનાગઢમાં બહેનો રાંધવામાં બહુ આળસું નથી. અત્યારે તો રેડીમેડ બુકું નીકળીશ, ચોપડીમાંથી વાસીને જે બનાવવું હોય બને. એક બાપે એની દીકરીને સુટકેસ ભરીને બુકું દીધી, પાંચ હાથ દીધી, એટલે બહેનોને ખબર હશે પેલા નવી હવી દીકરીઓ આવતી ને આ જે ગલટા બેઠા છે એમને ખ્યાલ હશે કે નવી હવી દીકરી આવતી, એટલે એની સાસુ એમ કહેતા કે ઓ બટા લાપસી બનાવો, એટલે લાપસીનો જો એક એક દાણો છૂટો થાય તો સાસુ સમજી જાય કે હોવ ને રસોઈમાં કાંઈ કહેવાપણું નથી, અને લાપસીનું આખું કુટુંબ ભેગું રહીએ તોય આવું સમજી જાય. કૂતરા નાખી ને કૂતરાના દાંત છોડી જાય એવી લાપસી બનાવે હોવો. ઘરમાં આ બે પાત્ર કેવા છે, માફ કરજો વાત કરી દઉં, ઘરમાં આ બે પાત્ર કેવા છે, વહુ અને હાહુ. કવિએ રૂપક આપ્યું છે, વહુ છે એ મારુતિ છે, હાહુ છે એ બારખટારો છે. એ બે ભટકાય એટલે ડ્રાઈવર કાતલા પકડે, સવારે બાપ દીકરો બધો બેઠાઈ વાવો. કોઈ જોશ કે કોઈ ફિલોસોફી નથી કેતો, પણ એક સત્ય ઘટનાની વાત કહી દઉં કે કાળી ચૌદશ ને દિવસે એક બેન એક ડોહી માને હુંડલામાં બેહાડીને જાતા હતા. માણસોની ઈક બોલે, ઓ માણસોની ઈક બોલે, એમાં હું જૂનાગઢના કાળવા ચોકના મિલન પાને ઉભો તો આ દ્રશ્ય જોઈ ગયો. મેં બેનને પૂછ્યું, મેં કીધું આ હુંડલામાં બેહાડા એ કોણ છે ડોહીમાં? મને કે મારા સાસુ છે. મેં કીધું એ તો બરાબર છે, પણ આ હુંડલામ બેહાડીને લઈને ક્યાં જાઉશ? મને કે ગામડાની બારોબાર મૂકવા જાઉશ. મેં કીધું પણ કાંઈ કારણ? મને કે આજ કાળી ચૌદશ છે ને, કકરાટ કાઢવાનો હોય ને કકરાટ. ત્યારે મને ખબર પડી કે આ હાહુ ને કકરાટ સમજે. ખરેખર રેડીમેડ બુક ની વાત કરતો તો આ તો યાદ આવી ગયું આપના બધાયના હસતા ચહેરા જોઈને. મને એમ થાય હો હો ગ્રામ જલેબી મૂકી દઉં મોઢામાં, પણ તમારે ખર્ચે હો. એ ખર્ચો હોય તો અહીંયા ઉંબાળા લેવા જ ન આવવું પડે. ખરે હું બહુ સાચું કહેવા વાળો, હું સત્ય વક્તા છું, એમ સત્ય વક્તા સમારંજન. હે એટલે પાંચ હાથ દી થયા, નવી હવી હતી એટલે કાંઈ ન કીધું. પાંચ હાથ દી થયા એટલે હાહુ એ કીધું, હો બટા તમને શીરો આવડે છે? ત્યાં તો આ ભડકા જેવી, અમને મારે મારી મમ્મી હું શીરો નહીં શીખવાડું એવી કા વાત કરો. એની હાહુ કે હું ક્યાં કાંઈ બીજું કહું તો થોડોક બનાવી દો. આ એ તો સોપડી કાઢી ભાઈ, એમાં લખ્યું તું લોયો લ્યો, તો આ તો લોયો લીધો. એમાં લખ્યું તું બે ચમચા લોટ નાખો, તો બે ચમચા લોટ નાખો. એમાં લખ્યું તું ઘી નાખો, ત્યારે તો ઘી નાખ્યું. એમાં લખ્યું તો બે ત્રણ આટા મારો ન્યા કડે સીડી. બધી ચોખવટ તો ચોપડી નહીં ને, ગેસ ને એઠે ઉતાર્યો ને ફરતા બે ત્રણ આટા મર્યા. એમાં કોકે ડેલી ખકડાવી, ડેલી ખોલવા ગઈ, એમાં પવન આવ્યું ને પાનું ફરી ગયું, ન્યાથી સંભારા બનાવવાની રીત. આવીને વાયચું ચટણી નાખો તો એ તો ઠપકાવી, મીઠું નાખો તો એ તો જીકું. આ વાનગી ને ઓર સ્વાદિષ્ટ બનાવ્યું, લીંબુ નીચું આય નીચું.
અને પછી ભાઈ હાહુ ની સામે શીરો મૂકો, હાહુ એ ભગવાન ને ચડાવ્યો, પછી હાહુ એ ખાતો હાહુ ના ડોરા ધસડી ગયા. તારું નહીં મારા દીકરાનું. પાના તો ઘણા ના ફરી ગયા, હજી મેં નથી આવ્યો ખરેખર. હા હા, પણ મારે તમને જે વાત કરવી છે કે કાયમ માટે કહું છું, કરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર કામ સારા થાય તો ઘણું છે. અરમાન જિંદગીના પૂરા થાય તો ઘણું છે, બે ચાર સારા કામ થાય તો ઘણું છે. મુશ્કેલ છે જિંદગી, એની તો મજા છે, જીગરથી એનો જામ જીરવાય તો ઘણું છે. પણ લવ લેશ મોતનો ડર મુજને નહીં સતાવે, અને વધુ નથી અબળખા આવે જીવનની, ખાલી ઇજ્જતનું કફન ઓટીને મરી જવાય તો ઘણું છે. સવારના પોરમાં ઉઠીને ભગવાનને એટલી પ્રાર્થના કરે કે હે અખિલ બ્રહ્માંડના નાથ, હે કાળિયા ઠાકર, હે દ્વારકાધીશ, જેમ જીવનમાં લાજ રાખી છે મરણમાં પણ લાજ રાખજે. ઓ જીવનમાં લાજ રાખી છે તો મરણમાં પણ લાજ રાખજે. બાપ જે જેવી કાલ લાજ રાખી એવી આજ પણ લાજ રાખજે. ઓ એટલી જ પ્રાર્થના કરીએ છીએ આપણે પ્રભુને. ખરેખર મરવાની વાત કરી, ભગવાને માણા મરી જાય પછી વ્યવસ્થા કેટલી બનાવી છે. સ્લીપિંગ કો, સૂતો સૂતો જાય. ઓનલી વન સીટ, ચાર ગાડીને આઠ પીડા. ડીએસપી ની ગાડીને આગળ સાયરન હોય, વાવ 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 વાવ, એને કોઈ રોકે નહીં. આમાં દોણી વાર હોય, આવા દે આવા દે આવા દે આવા, આને કોઈ રોકે નહીં. પછી ન્યા ગામના બાપા ઠૂઠા હરગાવે. પેલો કે પૂરા માણા હારો હતો, બીજો કે કપાર તારો કુસમાર હતો, બીજી પેલા બેજાર લઈ ગયો, હવે થોડીક અમૃત ઉકલી જવાનો છે. ઓલો કે તું અહીંયા ઉઘરાણી આવ્યો, ખરખરો આવ્યો છે. પાછો એક જણો કે કાલ મારી વાડી આવ્યો હતો, હવે આવે કે છે ને, હવે આવે તું વાડી ઠેકતો જાને. પાછો એક જણો એવો રાખ્યો, બાયુ નીકળી આવે, ભાઈ બળી ગયા. ઓલો જેવો કેવા જેવો બાયુ સાતી કૂટવાનું ચાલુ કરે, મારો રામ જાણે ક્યાં પ્રેક્ટિસ કરી છે. આ બે આજ ફટકાળે અવાજ આવે ને વાગે નહીં. કોક દીક પુરુષો ટ્રાય કરીને જોજો, ઘરે કો ન હોય કમાળ કરજો, બંને સફેદ હાડલો ફેરજો. પાંચ મિનિટ છાતી કૂટવાનો વિચાર કરજો, મારો દીકરો બે મિનિટ માં ગોટો વધી ભૂર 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 થઈ જાય. માણાના જેવા ધંધા હોય ને એવું માણાને મગજમાં આવે. રાજુભાઈ, માણાના જેવા ધંધા હોય એવું એને મગજમાં આવે. હમણાં મેં એક હોટલમાં દ્રશ્ય જોયું, આમ બાપ દીકરો સમજશુથી શ્રીખંડ ઉલારે. બાપો ઉલારે દીકરાને તાળવે છોટે, દીકરો ઉલારે બાપાને તાળવે છોટે. અડધી કલાક જોયું મરી ગયો બાપ દીકરો, 1.5 કિલો શ્રીખંડ ઉલારી ગયા. મારાથી નો રેવણ, મેં વેટર ને પૂછ્યું, મેં એકદમ સમજ્યું થી શિખંડ કા ઉલારે, મને કઈ કડિયા છે. પછી ખબર પડી ધંધો મગજમાં કરી ગયો છે. પણ મારે તમને જે વાત કરવી છે, શેરની વાત કરવી છે. આજ આપ બધા સારા માણસો, જ્ઞાની છે, જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, ગધે છે ગધા મિલે તો હોવે લાતમ લાત. હે હારા માણા હોય તો હારી વાતો થાય, ભલા માણા આજે હારા માણસો મીડા છે એટલે વાતો કરવાનો આનંદ આવે છે. કસા ગિરિવરજા મોરલા અને કંકર પેટ ભરા, પણ રત આવી ન બોલીએ તો બાપ હીરડા ફાટ મરાવો. હે આજ આપ જેવો રૂડો ઓડિયન્સ મેળો છે એટલે વાત કરવાનો આનંદ આવે છે. પણ મારે તમને જે વાત કરવી, અમારી બાજુની હમણાં અમારી બાજુમાં જે એક માસી રહે છે ને, હમણાં એને કૂતરું લીધું, કૂતરું પામોલિયન. ખરેખર અત્યારે કૂતરા એવા આવે છે ને, મોઢું કઈ બાજુ હોય ન ખબર હોય, એવા કૂતરા રોસડા વાળા આવવા મીડા છો. ખરેખર મારો રામ બસાવે એમાંથી. તો મારી બાજુ માસી કૂતરું લીધું, મને કે વિજય ટોમી આરે મિત્રતા કરવી હોય તેના હાટું બિસ્કિટ લઈ આવજે. હું દુકાને જઈને મેં કીધું, માસી કૂતરાને ખવડાવવાના બિસ્કિટ આપો, દુકાનવાળો એવો ઝરકટો નીકળો. મને કે અહીંયા ખાવા ઘેરે લઈ જવાશ. મેં કીધું ભાઈ મારે નથી ખાવા કૂતરાને. મને કે હું તમારી જ વાત કરું છું. મેં કીધું ભાઈ બાજુવાળા માસીના ટોમીને, મને કે તમારું નામ ટોમી લાગે છે કા? કોઈ વાતે પાછો ન વર્યો, બોલો. હા હમણાં એક કૂતરું ગોળ ગોળ ઘૂમરા મારતો હતો. ડોક્ટર સાહેબને ફોન કર્યો, મેં કીધું કૂતરું પેટ્રોલ પી ગયું છે અને ગોળ ગોળ ઘૂમરા મારે છે. ડોક્ટર મને કે ભલે મારે. મેં કીધું કા? મને કે ખાલી થઈ જાય એટલે ઊભું રહી જાય. એને મારે શું કેવું એમ? હા ખરેખર અમુક વાતો તો બહુ મોડી સમજાય એમ.
પણ મારે તમને જે શહેરની વાત કરવી છે, કવિ એમ કે છે શેર શેર ઓફ સિટી, આ શેર કેવું હોવું જોઈએ? તો કે શેરમાં વસ્તી મોટી હોય એમાં દાનત ખોટી હોય, શેરમાં વસ્તી મોટી હોય એમાં દાનત ખોટી હોય, બધે ફિલ્મના ફોટા હોય, ધુવાળાના ગોટે ગોટા હોય, ચારે બાજુ ગંધવાળા હોય, ઘેર ઘેર મંદવાળા હોય, ડોક્ટર તાજા માજા હોય, હું કામ કે દર્દીને પૈસે રાજા હોય. હમણાં એક જણો ડોક્ટર સાહેબ આગળ ગયો કે સાહેબ જ્યાં આડું ત્યાં દુખે, જ્યાં આડું ત્યાં દુખે, જ્યાં આડું ત્યાં દુખે. ડોક્ટર આખી ડિક્શનરી લખી નાખી. હું તો એ કઈ દર્દ જ નથી જ્યાં આડે ત્યાં દુખે. પછી જોયું તો ખબર પડી મરી ગયાની આંગળીમાં ગુંબડું હતું, જ્યાં આડે ત્યાં દુખે જ ને. ડોક્ટરે ક્લિનિક ફેરવી નાખો, અહીંયા આવા દર્દીઓ આવે છે, હાલો ફેરવી નાખો. એ કે ખરેખર ડોક્ટર તાજા માજા હોય, હું કામ કે દર્દી ને પૈસે રાજા હોય, જેરીએ ગલીએ નાકા હોય, રસ્તા કાચા પાકા હોય, શું કામ કે ને કોન્ટ્રાક્ટર આપણા કાકા હોય, રૂપિયા ખાવાના રાંકા હોય, હરામનું હથ કમાતા હોય, પછી દવામાં રૂપિયા જાતા હોય, આવો કેતા શરમાતા હોય, આવજો કેતા હરખાતા હોય, ખવડાવામાં ચોર હોય, ખાવામાં હવની મોર હોય, નવા તો પાછા તારે કોર હોય. હવે બહુ સરસ કીધું, ઊંચી કક્ષાએ ભણતો હોય, ગરીબને ગાંડા ગણતો હોય, મોટી મોટી કોલેજ હોય તોય નબળા નોલેજ હોય, પાણી પાણી કરતા હોય, વારા પ્રમાણે ભરતા હોય, ઘેર ઘેર નડો હોય તોય દમયંતી દુખી હોય, ધાતા પાણીએ રોતી હોય, તમારો ભાઈ તો ક્યાં ઘેરે જાવે, સ્પાઈડે પાઈડે પીડારીએ જ લે. ભાઈઓ અમુક વખતે રોતી હોય ત્યારે બહુ મજા આવે ખરેખર. ઘેર ઘેર નડો હોય તોય દમયંતી દુખી. હમણાં એક ઘરવાળો ઓફિસેથી આવ્યો, લઈને ઘરવાળી રોવા માંડી. મેં આ તમને જેમ વાત કરી એમ કે તમારે ઓફિસમાં પેડું રહેવું, એસી રૂમમાં રહેવું, અમારે અહીંયા કપડાં ધોવા વિચાર કરવો પડે, બે બે દી ત્યાં છોકરા નાયા નથી, ઘરમાં એક ટીપું પાણી નથી. એનો ઘરવાળો કે માં રાયડું હું પાડાશ. અને છોકરાને કે રૂવારું ગાઈડ લુગા સીમ લઈ લે. રૂવારું ગાઈડ લુગા સીમ લીધું ને બાપ દીકરે હરગાવ્યું. અગ્નિ જોઈને આડોશી પાડોશીએ બંબાને ફોન કર્યો. બંબુ આવ્યો એટલે છોકરા કે નાઈ લ્યો, ટાકા ભરી લ્યો મારો દીકરો. ઘેર ઘેર નડો હોય તોય દમયંતી દુખી હોય, દારૂ વેચવા ફરતા હોય, હપ્તા એના ભરતા હોય. દારૂડિયાની વાત કરી, હમણાં બે દારૂડિયા આંબા ઉપર ચડી ગયા. એક દારૂડિયો થોડીક વાર થયો ત્યાંથી પફાંગ મારાનો એઠો પીડો. બીજા પીછું કા પીડો તો કે હું પાકી ગયો, પીડા પીડા પાકી જાય. દારૂ વેચવા પડતા હોય, હપતા એના ભરતા હોય, કાયદાની બંધી હોય ત્યાં સત્તાવાળા એના સંબંધી હોય. રાજકારણી માણસો આરે સંબંધ બહુ સારા હોય, આપણે કોઈની ટીકા નથી કરતા, પણ કોઈ પણ માણસ રાજકારણમાં આવે ને એટલે બે જોડી ખાદીના લુગડા સીવડાવે. ખાદીના શું કામ લુગડા સીવડાવે? ખાદીનો અર્થ કરો, બહુ મજા આવે, ખા તારા દી છે. પછી વારો આવે કે નહીં આવે. હમણાં એક દી ચૂંટણી હતી, ચૂંટણી આવી, નેતાજીનું નિશાન સાયકલ, પ્રચાર કરવા નીકળ્યા ગામડે ગામડે, સાયકલનું ધ્યાન રાખજો, સાયકલનું ધ્યાન રાખજો. ગામડાની અંદર ગયા, ડોહીમાં બેઠા થઈ કે ડોહીમાં સાયકલનું ધ્યાન રાખજો. ડોહીમાં કે મને હુસતું નથી, તાળું મારીને જાજે. ઓલો નિશાનની વાત કરે અને આ સાયકલની વાત કરે, અને ડોહીમાં તાળું મરવી દેવું લાગે છે. પણ વાત કરતો હતો કે સત્તાવાળા સંબંધી હોય, પકડવામાં શરમાતા હોય, એવા એના નાતા હોય. ને કવિએ હવે કવિ કડીની અંદર પ્રાણ પૂરી દીધા છે કે ભલા માણા નકી સંસ્કૃતિ ખૂટી હોય તો જ દારૂની છૂટી હોય. ઓકે, આપણી સંસ્કૃતિ ખૂટી હોય તો જ દારૂની છૂટી હોય. મોટા મોટા બંગલા વાળા હોય, ઘેરે લગભગ તાળા હોય. પાછો હું કે ઘેરે આવજો, હું અઢીમણનું તાળું જોવા. કાબોડ માર્યો હોય કૂતરાથી સાવધાન, જાય એટલે કૂતરો નો બોલે એ પેલા આ ઉભો થઈ જાય, શું આવ્યા છો શું આવ્યા, આપણે એમ થાય બોડાનું લાગે છે. મોટા મોટા બંગલા વાળા હોય, ઘેરે લગભગ તાળા હોય, ઓફિસમાં પટ્ટા વાળા હોય, નાણા એના કાળા હોય. હમણાં મેં એક દી રસિકભાઈને કીધું, આટલા બધા રૂપિયા વાળા છો, આપણા નાના માણાનું કંઈક કરો. મને કે એક કામ કરી, ધનતેરસની દી બાયણું ખુલ્લું રાખજે, મારે ત્યાં લક્ષ્મી આવી તાર ત્યાં મોકલી દઈશ. બે વાગ્યા સુધી જાય ગયો. મેં કીધું આ રામનિવાસમાંથી લક્ષ્મી રિક્ષાની જીડી હોય તો હું જીવી છે. બે વાગે બાણું બાયણું બંધ કરીને હોઈ ગયો. હાડા ત્રણ થયા એટલે દરવાજો ખટખટો ખટ ખટ. દરવાજો ખોલ્યો, એક બેન સરસ મજાના સુંદર લુગડા પહેરાતા, માથામાં ગજરો નાખ્યો હતો, પણ એટલા કાળા ડિબાંગ કે કલર જાય તો પૈસા પાછા.
મેં કીધું બેન તમે કોણ? મને કે હું લક્ષ્મી. મેં કીધું લક્ષ્મી એટલી બધી કાળી ન હોય, મને કે બ્લેક મની. રસિકભાઈએ મોકલી મોકલી બ્લેક મની મોકલ્યો ઘરે. મોટા મોટા બંગલા વાળા હોય, ઘરે લગભગ તાળા હોય, ઓફિસમાં પટા વાળા હોય, નાણા એના કાળા હોય, દેખાવમાં રૂપાળા હોય, સખપણમાં એક શાળા હોય, એમાં પાછા કઈ ગોટાળા હોય, સખપણમાં એક શાળા હોય. શાળાની વાત કરી દાજુભાઈ, તમે પૈણી ગયા છો, ભગવાનને એટલી પ્રાર્થના કરવી, પાદરડું ખેતર, પગમાં વાળા, અંધારી રાત, બળદિયા કાળા, કજિયાળી બાયડી, પાળોમાં હાળા, આટલું ન દેતો દ્વારકા વાળા. હારા નહીં ભૂકા કાઢ નાખે. ભગવાને જે કર્યું ની રચના હારી જ કરી છે. આજો માતા બહેનો દીકરીઓ છે ને, એ હારે જાય. એની જગ્યાએ ઊંધું બનાવ્યું હોત તો આપણે હારે જવાનું હોત તો કેવા લાગ. એ બાપુજી મને મારી આવું મીઠું પકડી પકડીને મારે છે. એ બાપુજી મને તમે તેડવા આવજો, કેવા ભૂંડા લાગત. આ તો આ બહેનો માતા દીકરીઓમાં ભલામણા સહન શક્તિ છે, બાકી તમારી ને મારી તાકાત નથી. આપણે તો બે દી ગયા હોય તો હાડા એરે બાંધી ના આવીએ. આ તો જૈણા પરિવાર આયરે દીકરીનું એક એવું સમર્પણનું પાત્ર છે કે પુરુષોના તો શમશાને નક્કી હોય છે, પણ બહેનોના તો શમશાને નક્કી નથી હોતા. હો ક્યાં જન્મે છે અને ક્યાં હાહરે જાય છે, ક્યાં બાપનું ઘર અને ક્યાં હાહરાનું ઘર, એને ખબર નથી હોતી. ઈશ તન ધન કી કોણ કરે બડાઈ, કહાં તેરો જન્મ હોવો ને કહાં પડી માટી. છેલ્લે એક દીકરીની વાત કરી દઉં કે એક દીકરી એવું પાત્ર છે. કોઈ પણ માણસ એમ કહેતો હોય કે મરદ રૂડો ક્યારે લાગે, મરદ રૂડો ક્યારે લાગે. કોઈ સારું કામ કરતો હોય ત્યારે રૂડો લાગે, ધીંગાણે જાતો હોય ત્યારે રૂડો લાગે. માણસ સુંદર અને રૂડો ક્યારે લાગે? 40 વર્ષનો બાપ હોય અને 18 વર્ષની દીકરી હોય, એની દીકરીને વળાવતા વળાવતા બાપ રોતો હોય ને ત્યારે બહુ રૂડો લાગતો હોય. એ બાપ ફલામણે. અને એની દીકરી જાતા જાતા એમ કહે છે કે મા અને બાપે મને બહુ અઢળક પ્રેમ આપ્યો છે, મને 20 વર્ષની મોટી કરી છે. બાપ અને માએ મને બહુ અઢળક પ્રેમ આપ્યો છે કે પપ્પા કા પહેલા, મમ્મી કા મ દૂસરા, આધી બીચ મેં હું, મુજે લે જાયેગા કોઈ તીસરા. આપને બહુ મારે ઇન્ટેલિજન્ટ વાત કરવી છે. જૂનાગઢમાં અમારે એક એવું સસ્પેન્સ ફિલ્મ આવેલું કે સસ્પેન્સ ફિલ્મ એવું કે ઇન્ટરવલ પડે, ઇન્ટરવલ પછી ફિલ્મ ચાલુ થાય, સસ્પેન્સ ખુલી જાય. 3 વખત ફિલ્મ જોવા ગયો, સસ્પેન્સ જાણવા ન મળે. 3 વખત નક્કી, 4 વખત નક્કી કરી લીધું કે આજકાલે સસ્પેન્સ જોવું છે. આમ ઇન્ટરવલ પડ્યો, મોટામાં પાન હતું, પાનની દુકાન વાળાને જઈને મેં કીધું, મેં કીધું ફોર કોટું મોટની મન કે થૂકીને બોલ. એક ભાઈએ નવા ઇસ્ત્રી ટાઈટ લુગડા સફેદ કલરના પહેર્યા હતા, એની માથે પિચકારી ઠપકારાઈ ગઈ. અને ભાઈ મારી ઉપર મને કે આમ ને, મેં કીધું ભાઈ મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરો. મેં કીધું મને જવા દો. એ કે કાંઈ બોલમાં બીજી વખત થોઈક. પણ મેં કીધું ભાઈ મારી ભૂલ, મને કે કાંઈ બોલમાં બીજી વખત થોઈક, તને કહું બાકી મારી. એ કે મારો કાટલો બાટલો પકડી લીધો, મને કે થોઈક બાકી મારો બે ફળાકા. મેં તો બીજી વખત પિચકારી ઠપકારી. મેં કીધું ભાઈ જરાક કોકને પાણી ડાકો, મને કે બોલતો નહીં બાકી ત્રીજી વખત થૂકાવીશ. એમ કરીને ભાઈ તો નીકળી ગયો. પછી મને એમ થયું કે ફિલ્મનું સસ્પેન્સ તો ઘરે સીડી લઈને જોવા હે, આ નહીં જાણવા મળે. 1.5 કિલોમીટર એની વાહે ગયો. મેં કીધું ભાઈ જરાક કોકની માથે, મને કે મારી વાહે હું કામ આવ્યો પેલા ત્રીજી વખત થોઈ. મેં તો 3 વખત થોઈકો. પછી મેં કીધું ભાઈ જે કાંઈ હોય વાત, બિચારો રોવા માંડ્યો. મેં કીધું ભાઈ તમે રોવામાં, જે કાંઈ વાત હોય મને વાત કરો. મને કે ભાઈ હું તમને વાત કરું, મારા લગ્નને 15 વર્ષ થયા, મારી ઘરવાળી એમ કે છે તમારા મોઢા ઉપર તો કાળિયો કૂતરો ન થૂકે. એવું 3 વખત થૂક્યો ત્યારે મને ખબર પડી કે આ મારી ગણતરી કાળિયા કૂતરામ કરે છે.
એક છેલ્લી વાત નાની એવી સાહિત્યની લઈ લઉં, પછી આપ બધા મને બહુ સારી રીતે સાંભળો છો. એક નાની વાત લઈ લઉં કે અહીંયા કોણ ભલાને પૂછે છે, અહીંયા કોણ બુરાને પૂછે છે, અહીંયા કોણ ભલાને પૂછે છે, અહીંયા કોણ બુરાને પૂછે છે. આ તો મતલબની છે દુનિયા. અહીંયા કોણ ખરાને પૂછે છે ને અતરને નીચવી અને ફૂલોની દશાને કોણ પૂછે છે. આ તો તમને મને એક સંજોગ ઝુકાવે છે, બાકી અહીંયા કોણ ખુદાને ઝુકે છે. અને જે સ્થાન લઈને આવ્યો છું, જાતા જાતા ટકોર કરતો જાઉં છું, જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે. માનવતાપૂર્વક જીવીને મેં ઇન્સાનની ઇજ્જત રાખી છે. વો માણસ જે પાત્ર લઈને આવ્યો હોય એ સારી રીતે ભજવી દે તો ઇન્સાનની ઇજ્જત રાખી કહેવાય. અને મોરારી બાપુ તો ન્યા સુધી કહી ગયા છે કે એવું જીવન ના જીવો દુનિયા ફરિયાદ કરે, એવું જીવન જીવી જાઓ કે દુનિયા તમને ફરી યાદ કરે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે. માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. મજધારમાં મારું નાવ ડૂબતું જોઈ અને તટના વાસી હસે છે. તટના વાસી હસોમાં મેં મારું નાવ ડૂબાડી અને તોફાનના સાગરની ઇજ્જત રાખી છે. અને ઘરની ઘર વકરી વેચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે.